નમસ્કાર દર્શક મિત્રો, હું સ્વરૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડીસા તાલુકાના જૂના ડીસા ગામના કાયમી તલાટી ન હોવાથી ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તાજેતરમાં તલાટીની બદલી થતા પંચાયતનો વહીવટ ચાર્જ પર ચાલી રહ્યો છે, જેના કારણે ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ડીસા તાલુકાનું જૂના ડીસા ગામ એક મોટું અને શિક્ષિત ગામ ગણાય છે. થોડા સમય અગાઉ અહીંના તલાટી હેમંત પંચીવાળાની બદલી છત્રાળા મુકામે કરવામાં આવી હતી. ત્યારે પછી જૂના ડીસા ગ્રામ પંચાયતનો વહીવટી ચાર્જ પરના તલાટીને સોંપવામાં આવ્યો હતો. ચાર્જ પરના તલાટી પાસે અને 2-3 ગામોનો પણ વહીવટનો ભાર હોવાથી તેઓ જૂના ડીસા પંચાયતને પૂરતો સમય આપી શકતા નથી. આના પરિણામે ગ્રામજનોને પંચાયત સંબંધિત કામકાજ માટે તલાટી કે સરપંચ નિયમિતપણે હાજર મળતા નથી, જેનાથી તેમને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ પરિસ્થિતિને કારણે ગ્રામજનોમાં કાયમી તલાટીની નિમણૂક કરવાની પ્રબળ માંગ ઉઠી છે. ગ્રામજનોએ જિલ્લા વિકાસ અધિકારીને જૂના ડીસા ગ્રામ પંચાયતમાં તાત્કાલિક કાયમી તલાટીની નિમણૂક કરવા આદેશ કરવા અપીલ કરી છે.